હું નીતા સુનિલ કોરડે વર્ષોથી અમદાવાદ રહું છું, પણ બિલોંગ્સ ટુ રાજકોટ છું. છેલ્લા 1-1.5 મહિનાથી હું રાજકોટ ગયેલી હતી. ત્યાં થોડી ઘણી મને બીપીનું તો મને પહેલેથી તકલીફ હતી, પણ 1.5 મહિનાથી થોડી હતી, તો મારી બીપીની દવા ચેન્જ કરી. એના 1 મહિના પછી બતાવવા જવાનું હતું, પણ એના પહેલાં સમહાવ મારા સિમ્ટમ્સ થોડાક મને સારા નહોતા લાગતા. શોર્ટ બ્રીથ થતું હતું, ચાલી નહોતી શકતી, એકદમ પરસેવો આવી જતો હતો, નસકોરા મારા ખૂબ બોલતા હતા. એવા બધા સિમ્ટમ્સ હતા. એટલે મારા જીજાજી તરત જ ડૉક્ટર પાસે લઈ ગયા. એમણે મારો ઇસીજી કાઢ્યો રાજકોટમાં, ડૉક્ટર પુનિત થોરિયાએ, અને એમણે ઇસીજી જોઈ અને તરત જ કહી દીધું કે આ જે કેસ છે એ બાયપાસનો કેસ છે. અને રાજકોટથી જ ડૉક્ટર થોરિયાએ ડૉક્ટર અનિલ જૈનનો અમને રેફરન્સ આપ્યો હતો કે આ જે સર્જરી છે, જે મને પ્રોબ્લેમ હતો અને જે સિચ્યુએશન હતી, એના માટે ઇન્ડિયામાં અત્યારના બેસ્ટમાં બેસ્ટ ડૉક્ટર અનિલ જૈન જ છે, જે સ્કિલ વર્કની છે. આજે મારું જે કરવાનું હતું બાયપાસનું વર્ક, એ સ્કિલ વર્ક છે અને એમાં એની માસ્ટરી છે. એટલે અમે વિધિન 3 ડેઝમાં અહીંયા આવી ગયા રાજકોટથી અમદાવાદ, અને મને તરત એપોઇન્ટમેન્ટ મળી ગઈ. ઇમિજિએટ મારું CABG બાયપાસ વીમા, જે નવી ટેકનોલોજી છે, BIMA, હા, એનાથી કર્યું. અને એ બહુ જ સારી છે, જેનાથી બીજા બધા પ્રોબ્લેમ જે હાથને પગમાંથી બધી નસ કાઢે છે કે જે બધું પેઇનફુલ હોય છે, હું મારું કશું જ નથી થયું. અને આજે વિધિન 7 ડેઝમાં તો હું ખૂબ સારું ફીલ કરું છું. અને અનિલ જૈનના હાથ નીચેની ટીમ અને આખો સ્ટાફ અને ઓલ ઓવર એન્વાયરમેન્ટ હોસ્પિટલનું ખૂબ જ સરસ લાગ્યું. કારણ કે હું મૂળભૂત છે ને ડૉક્ટરના ફોબિયાવાળી લેડી છું. મને સિમ્પલ ઇન્જેક્શનથી બહુ ડર લાગતો હતો. એની જગ્યાએ મારું બાયપાસ આવ્યું એટલે હું તો સખત ડરમાં હતી, પણ એ બધો ફોબિયા ને બધું નીકળી ગયું. અને હું બહુ સારા માણસના ટ્રીટમેન્ટ અંડર આવી અને મારું ખૂબ સારું થઈ ગયું. અને ઓલ ઓવર હોસ્પિટલ સ્ટાફ, ડૉક્ટર અને બધા એટલા કોઓપરેટિવ છે ને કે તમને આટલી મોટી સર્જરી થઈ છે એનો કોઈ અહેસાસ જ નથી કરાવવા દેતા. અને તમને એવું ફીલ કરાવે છે કે ના, આ કશું જ નથી, આના પછી તમે આનાથી તમારી જે ગઈ એનાથી વધારે સારી લાઈફ જીવી શકશો અને તમને ખૂબ સારું ફીલ થશે. એટલે આના બાબતનો કોઈ ડર રાખવાનો કોઈ જરૂર નથી. પણ જે કંઈ તમારા બોડીમાં તમને કંઈ પણ એવું લાગે તો જરાય એની ઓલી નહીં કરવાની, તરત ડૉક્ટર પાસે જઈને એનું ચેકઅપ કરાવતા રહેવું, જેથી કરીને એકદમ સિરિયસ કોઈ પ્રોબ્લેમ ના આવી શકે. ધન્યવાદ.